નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં। ઉનાળો હોય કે શિયાળો, ધૂળ માટી અને તડકાને લીધે આપણો ચહેરો નિસ્તેજ થઈ જાય છે। પાર્લરમાં જઈને હજારો રૂપિયા ફેશિયલ પાછળ ખર્ચીએ છીએ, છતાં પણ તેનો ગ્લો થોડા દિવસમાં જતો રહે છે। આજે હું તમારા માટે 100% નેચરલ આયુર્વેદિક ફેસ પેક શેર કરીશ। ફેસ પેકમાં મુલતાની માટી આપણી સ્કિન ઉપરની વધારાનું ઓઇલ શોષી લે છે। બેસન આપણી સ્કિનને ડીપ ક્લીન કરે છે અને ડેડ સ્કિનને દૂર કરે છે। મધ ત્વચાને અંદરથી મોઇશ્ચરાઇઝ કરી સોફ્ટ રાખે છે। દહીંમાં રહેલું લેક્ટિક એસિડ સ્કિન ટોનને લાઇટ કરી કાળાશને દૂર કરે છે। આ બધી જ સામગ્રી આપણા જ રસોડામાંથી મળી રહે છે। પેક સ્કિનને ડીપ ક્લીન કરી ટેનિંગ ઘટાડી અને ઇન્સ્ટન્ટ ગ્લો આપશે। આ પેક બનાવવા માટે આપણે 1 ચમચી મુલતાની માટી અને 1 ચમચી બેસન લઈશું। તેની સાથે 1 ચમચી મધ ઉમેરીશું। મધ ઉમેરીને તેને મિક્સ કરો। મિક્સ કર્યા પછી ચપટી હળદર ઉમેરો। તમારી પાસે ઓબા હળદર કે કસૂરી હળદર હોય તો તેનો યુઝ કરો તો વધારે સારો, અને રસોડાની હળદરનો યુઝ કરો તો તે ચપટી જ યુઝ કરવાનો છે। તેની સ્મૂથ પેસ્ટ બનાવવા માટે આપણે દહીંનો ઉપયોગ કરીશું। આ બધી સામગ્રી આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે। મુલતાની માટી ઓઇલ શોષી લે છે, તેથી ખીલને થતાં અટકાવે છે, અને હળદર એન્ટીબેક્ટેરિયલ ગુણો ધરાવે છે। પેકમાં આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે નીમ પાવડર ઉમેરીશું। નીમ પાવડર એ એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર છે, તે ઉનાળામાં થતા સ્કિન ઇન્ફેક્શનને રોકવામાં મદદ કરશે। આ પેકમાં હળદર અને નીમ પાવડરનો યુઝ કર્યો છે, તે ખીલ જેવી સમસ્યાને પણ દૂર કરવામાં મદદ કરશે। આ પેકના દરેક ઇન્ગ્રીડિયન્ટ્સના અલગ અલગ ફાયદા છે। આ પેક એટલો પાવરફુલ છે કે જે ખીલના ડાઘને દૂર કરી ડલ સ્કિનને પણ રિમૂવ કરશે, સ્કિન ઉપર ઇન્સ્ટન્ટ ગ્લો આપવાનું કામ કરશે। પેક લગાવતા પહેલાં હંમેશા ફેસ વોશ સારી રીતે કરી લેવો, પછી આખા ચહેરા ઉપર અને ગરદન ઉપર આ પેકને લગાવીને 10 થી 15 મિનિટ રહેવા દો। ફેસ વોશ કરી લો। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।